હું ધ્રુપલ વેકરિયા મહિલા કોલેજમાં એમકોમમાં અભ્યાસ કરું છું. મારો પ્રશ્ન એ છે કે મહિલા ઉપર જે અસામાજિક બનાવો બને છે એના નિવારણ માટે આપણે શું કરવું જોઈએ? જે અનિષ્ટ બનાવો મહિલાઓ સાથે બને છે એની સામે આપણે શું કરવું જોઈએ? આપણે સાવધાની રાખવી જોઈએ. આપણે કોઈ પણ વ્યક્તિ ઉપર એટલો આસાનીથી સરળતાથી વિશ્વાસ ના મૂકવો જોઈએ અને પરિવારના સભ્યોને આનાથી સતત દરેક વાતથી વાકેફ કરતા જવું જોઈએ. આગળ જવાબ આપશે રૂજાનજી. ના સરે બરોબર કહ્યું કે જ્યારે આપણી પર એક તો બનાવ બને છે તે વખતે બની ગયો પછી શું કરવાનું, બનાવ પહેલાં શું કરવાનું એ થોડું ટિપ્સ આપવા માગતી હતી કે જેનો મેન્ટલ જીમ કહું છું કે આપણે આજે હું 2-3 પોઈન્ટ તમને કહીશ. કારણ કે એક તો સેલ્ફ ડિફેન્સ સ્કિલ્સ આવે છે, એ સ્કિલ્સ તો તમે આજકાલ આપણે છે સુરક્ષા સેતુ સોસાયટીથી એ તમે લઈ શકો છો. સ્કિલ્સ કહું છું કારણ કે એટલે કારણ કે ફિઝિકલી આપણે ભગવાનને એવા સ્ટ્રોંગ બનાવ્યા નથી કે આપણે કોઈને મારી કોઈને જેન્ટ્સને મારીને જીતી શકીએ. પણ સ્કિલ્સ એવા છે કે જે આપણે કંઈ હાથ મરોડે આપણા હાથ ખેંચી શકીએ ને કહી શકીએ. પણ અત્યારે હું મેન્ટલ જીમની વાત કરીશ. મેન્ટલ કે જ્યારે બી આપણે ક્યાંય બી જઈએ છીએ ત્યારે વી શુડ વોક સ્ટ્રેટ, હેડ હેલ્ડ હાઈ અને સ્ટ્રેટ વોક કરવાનું છે તાકી લોકોને ખબર પડે કે આપણે કોન્ફિડન્ટલી વોક કરવાનું છે. ના તો બહેનોને આદત હોય છે કંઈક ફોન પર યા પર્સ જોડે રમતા તો આપણે એક પોઈન્ટ એ નથી કરવાનું, હવે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું ઇમ્પોર્ટન્ટ ધ્યાન છે કે લેટ અસ સે કે તમે એક સુમસામ જગ્યાએ ગલીમાં ચાલી રહ્યા છો, એ થોડો સાંજનો રાતનો ટાઈમ છે એટલે સુમસામ થોડું છે તો ઓબ્વિયસલી આપણને બીક લાગે છે. પણ આપણે ચાલીએ છીએ ને હવે આપણી સી બહેનોને એક અંદરથી ભગવાને એવું સિક્સ સેન્સ આપી છે કે આપણે ચાલીએ ને આપણને ખબર પડે કે કોઈક પાછળ ચાલી રહ્યું છે, કંઈક અજુબ થઈ રહ્યું છે તો આપણે દોડવાનું નથી. એટલું યાદ રાખજો કારણ કે એક એક્ઝામ્પલ અગેન કે નોર્મલી લેટ સે કૂતરું આપણી પાછળ આપણે દોડીએ તો કૂતરું તો હજી ફાર દોડે એટલે દોડવાનું નથી. અગર લેટ સે આપણે જઈ રહ્યા છીએ કોઈ આપણી પાછળ તો આપણે ત્યાં વેટ સ્ટોપ કરી દેવાનું, ગોલ ટર્ન કરી દેવાનું, બોડી લેંગ્વેજ સ્ટ્રોંગ હોવી જોઈએ. એટલે પ્રેક્ટિસ કરજો ને જ્યારે પ્રેક્ટિસ કરો ત્યારે ઘરમાં મમ્મીને કહેજો કે તમે પ્રેક્ટિસ કરો છો. પ્રેક્ટિસ શું કરવાની એ કહું, બોડી લેંગ્વેજ રફ એવી છે આમ હાથ અહીંયા રહીને શું જોઈએ છે, આમ અવાજ અંદરથી આમ સ્ટ્રોંગ આવો છો એવું ના કહેતા શું જોઈએ છે આપણે આદત છે એટલે મમ્મી તો પ્રેક્ટિસ કરજો કરે અને મમ્મીને કહેજો કે પ્રેક્ટિસ કરજો. પછી એની આંખોમાં આંખો મિલાવવાની છે. આંખોમાં આંખો એટલે મિલાવવાની છે કે જ્યારે તમે સામેવાળાની આંખોમાં આંખો મિલાવો છો ત્યારે સામેવાળાને બીક લાગે છે કે આ મને ઓળખી લેશે, યા એ તમારા આંખમાં જુનૂન જોવે છે, એક એક કોન્ફિડન્સ જોવે છે. તો અગેન રિસર્ચ કહે છે કે 85% ટાઈમ અગર તમે આટલું કર્યું શું જોઈએ છે આમ કરશો એટલે સામેવાળો સાઈડમાંથી નીકળી જશે. બીજા 10% સાહેબ કોઈ વાયડો હોય, ઓબ્વિયસલી વાયડા લોકો બી મળે તો હજી વાયડો હશે તો કહેશે હું શું કરું તમે મારી આગળ ચાલો છો, તારે તમારે શું હજી ગભરાવવાનું નથી. સી અત્યારે કહું છું કે તમે જે એટલે પ્રેક્ટિસ કરજો, તમે જો ડર ગયા હો મર ગયા, આ તમારા સેલ્ફને બચાવવાની વાત કરું છું. હજી ફિઝિકલ થઈ કંઈ થયું જ નથી, હજી મેન્ટલ ચાલી રહ્યું છે. તમારે એ વખતે ભાઈને કહેવાનું ઠીક છે તું આગળ ચાલ. જરા રફ વર્ડ રફ હોવા જોઈએ, થોડા પિક્ચર જેવું છે એટલે આગળ પાછળની આવડતી હશે બોલતા કે પેચર હું શીખવાડતી નથી પણ પિક્ચર જોઈને જે આવડતું હોય થોડું રફલી બોલશો ને તો સામેવાળો હજી 10% ચાન્સીસ છે કે ત્યાંથી નીકળી જશે કે ચાલ ને આને મીન્સ નોર્મલી જે લોકો પરફેક્ટ રેટર્સ કે જે હેરાન કરવા માંગે એ આટલું બધું પછી મોડે ના લાગે કે આ બેન સ્ટ્રોંગ લાગે છે ચાલી જાય કારણ કે તમે કોન્ફિડન્સ બતાવ્યો છે. હવે 5% લોકો નહીં જાય ત્યાં ઊભા રહેશે, મે બી તમને અડવાની ટ્રાય કરશે. તો તમારે શું કરવાનું હવે એ કહી દઉં, જોરમાં જેટલું જોરમાં બને ને અંદરથી બચાવ બચાવ જોરમાં બોલજો. ભલે તમને ખબર છે તમે એકલા છો, સામેવાળાને ખબર છે કોઈ આજુબાજુ નથી, પણ જેવું તમે જોર જોરમાં બૂમ પાડશો ને ત્યારે સામેવાળો ગભરાઈ જશે કે કોઈ સાંભળી નહીં તો અને એ થોડો આજુબાજુ આડોળો થઈ જશે. ત્યારે તમારે શું કરવાનું, અમારે ટ્રેનરે શીખવાડ્યું છે, તમને થઈ જશે અત્યારે ભલે હું કહું છું તમને થશે નહીં થશે, તમારી આ બે આંગળી છે ને એની આમ આંખોમાં નાખજો અને આના માટે પ્રેક્ટિસ ઘરમાં તકિયા સામે કરજો. એટલા માટે પ્રેક્ટિસ કરાવું છું સમજો કે તમારા હાથ છૂટા થાય, મારા ટ્રેનરે શીખવાડ્યું છે. અને મેં મારા ટ્રેનરને કહ્યું કે સર આ પોસિબલ કેવી રીતે છે કારણ કે બીક લાગશે આમ નહીં થાય, તો કે બેન એ વખતે આપણા અંદરના જે કેમિકલ રિએક્શન છે આપણને હિંમત આવી જશે. જેમ પેલો વાઘ પાછળ પડે ને આપણે કેવા મસ્ત દોડીએ, કદાચ જિંદગીમાં ન દોડે એવા દોડીએ કે એ વખતે હિંમત આવશે. પણ એટલે તમે મેન્ટલી આ તૈયાર રહેજો. અને બીજું એમને શીખવાડ્યું મારા ટ્રેનરે કે દિવાલ સાથે આમ પ્રેક્ટિસ કરો એટલે હાથ છૂટો થાય, એટલે તમે એને આ દાચા પર મારી શકો. એટલે ધીસ ઇઝ ખાલી ધક્કો મારવાનો છે, ધક્કો મારશો એ માણસ પડી જશે 100% પડશે તમે આમ જ્યારે મારો ત્યારે. પણ પછી ત્યાં ઉભા ના રહે હું જીતી ગઈ ના તો આપણને આદત પાછી. ત્યાંથી દોડજો જેટલું ફાસ્ટ બને એટલું દોડજો, બૂમ પાડતા પડતા કોઈ ને કોઈ તમને બચાવી લેશે. એટલે આ એક રીત હતી સર. બીજી એક રીતનું કે પછી આગળ તમને ચાન્સ મળશે.